સ્વાધ્યાય એક્ઝામ્પલ નંબર समांतर बाजू चतुष्कोण હોય તો
સામસામેની બાજુ સમાંતર હોય, સામસામેની બાજુ સમાન હોય, સામસામેની બાજુ સમાન હોય એના ખૂણા કાટખૂણા હોતા નથી. સમાંતર બાજુને ચોરસ કહી શકાય નહીં, પણ ચોરસને સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય. સમાંતરને લંબચોરસ ન કહેવાય, પણ લંબચોરસને સમાંતર કહેવાય. ક્લિયર? પછી એક જ સામસામેની બાજુ જો તમે સમાંતર લેતા હોય તો સામસામેની બાજુ દ્વારા રચાતા ત્રિકોણના ક્ષેત્રફળ પણ કેવા હોય? સરખા. અને રચાતા ચતુષ્કોણના ક્ષેત્રફળ પણ કેવા હશે? સરખા હશે. ક્લિયર? સામસામેની બાજુના ખૂણા પણ કેવા હોય? સરખા હોય. ક્લિયર? આ તો તમે જોઈ ગયા, દાખલો જોઈ ગયા. ઓકે, તો આપણે અહીં સુધી રાખીએ. આવતા લેક્ચરમાં આપણે નવું ચિત્ર જોઈશું. આપણે ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ અને ત્રિકોણના ક્ષેત્રફળ